લર્ન ફ્રોમ ધી સ્ટોરી. તો આપણે સ્ટોરીમાંથી શું શીખેલા છીએ, બરાબર છે કે લિસનિંગ સ્કિલ આપણને સ્ટોરીમાંથી કઈ રીતે શીખવા મળેલી છે એ આપણે જોવાનું છે. Listening is a facility that the most living being possesses. When we are young, we could communicate with people fairly easily. This is because we depended more on our non-verbal communication skills. The sweeper boy in the story needs to get his salary, but the manager does not care about the boy and his difficulties. On the other hand, the washerman's boy listens to his friend. તો લિસનિંગ સ્કિલની અંદર આપણને કહેવામાં આવેલું છે કે જે યંગ એજની અંદર આપણે જો કોઈ પણ વસ્તુ કમ્યુનિકેટ કરતા હોય એકદમ ઇઝીલી કમ્યુનિકેટ કરી શકીએ અને એની સાથે સાથે નોન વર્બલ કમ્યુનિકેશન એમાં આપણને વધારે મીન્સ કે કમ્ફર્ટેબલ લાગે. મીન્સ કે આપણે કોઈ સાથે વાતચીત કરીને કોઈ વસ્તુ કહીએ અથવા તો તમે મેસેજ અથવા તો લેટર શીખ્યો તો એ એકદમ ડિફિકલ્ટ થિંગ છે. બટ આપણે જે નોન વર્બલ કમ્યુનિકેશનની અંદર કહેતા હોય એકદમ ઇફેક્ટિવ વેની અંદર હોય. એવી જ રીતે આ સ્વીપર બોય છે આ સ્ટોરીની અંદર કે જેની ડિફિકલ્ટીઝ છે એ મેનેજર નથી સમજી શકતો. શું કામ તો કે એને સેલેરી જોઈએ છે બટ મેનેજર છે એને જે સેલેરી એને આપેલી નથી, બરાબર છે. એને ઘણી બધી ડિફિકલ્ટીઝ થાય છે પણ એ સમજતો નથી. અને બીજી બાજુ એવું થાય છે કે એ જે સ્વીપર બોય છે નતું એ શું કરે છે તો કે એ એના ફ્રેન્ડ છે સીતારામ એને આ બધી વસ્તુઓ કહે છે. ધેન આફ્ટર એ એકબીજા વાયા છે આખા ગામને ખબર પડી જાય છે, બરાબર છે. Mrs. Srivastava develops her own mistaken understanding of boy's intention to leave the bank. She casually shares her knowledge with her friend, who in turn tells her husband, and thus the rumor of the collapse of the bank spreads like wildfire. કે મિસિસ શ્રીવાસ્તવા છે એને આ જે બોય બેંક લીવ કરેલી છે નતું એને એકચ્યુઅલી નથી આમ ખ્યાલ નથી આવતો, એનું ઇન્ટરપ્રિટેશન ખોટું છે. હવે કેઝ્યુઅલી એની ફ્રેન્ડને આ જે કિસ્સો છે એ સંભળાવે છે બટ એની ફ્રેન્ડ છે એ શું કરે છે તો કે એ અલગ ઇન્ટરપ્રિટેશન કરે છે અને આ જે ન્યૂઝ છે આખા વિલેજની અંદર ફેલાઈ જાય છે. Thus the manager's inability to listen with empathy to the sweeper boy brings down the bank. તો આ જ રીતે જો મેનેજરે પ્રોપરલી સાંભળીને એની સેલેરી આપી દીધી હોત તો આ બધો કાંઈ ઝમેલો થતો નહીં, બરાબર છે. બટ આ જે સાંભળવાની ઇનેબિલિટી, સમજવાની ઇનેબિલિટીના કારણે આ સ્વીપર બોય છે એની એ શું થઈ ગયું તો કે આ બેંક છે એ આખી પડી ગઈ, બરાબર છે. હવે આપણે નેક્સ્ટ છે એક્સરસાઇઝ. વોટ ડઝ સીતારામ ટેલ્સ મિસિસ શ્રીવાસ્તવા. તો એ સીતારામ છે એ શ્રીવાસ્તવાને શું કહે છે? Sitaram informs Miss Srivastava, who is in need of sweeper, that his friend Nathu is ready to work for her as the bank has not paid the salary so far. He is with bank just now, but they aren't give him his pay and he wants to leave. Well, tell him to come and see me tomorrow, said Mrs. Srivastava. તો એ સીતારામ છે એ મિસેસ શ્રીવાસ્તવાને કહે છે કે હું એક સ્વીપર બોયને ઓળખું છું કે જે આવા કામની જ શોધમાં છે અને એ છે એના બેંકમાં અત્યારે જોબ કરે છે બટ બેંક વાળા એને સેલેરી નથી આપતા એટલે એને બેંક લીવ કરી દેવી છે. તેના આફ્ટર મિસિસ શ્રીવાસ્તવા કહે છે કે હા તો એને કહે છે કાલે આવીને મને મળી જાય, બરાબર છે. આ રીતે મિસિસ શ્રીવાસ્તવા અને સીતારામની બેની છે વાત થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે હાઉ ડઝ ધ રૂમર સ્પ્રેડ ફ્રોમ ધ ફોટોગ્રાફર શોપ. તો ફોટોગ્રાફરના શોપથી આ જે ન્યૂઝ છે કઈ રીતે ફેલાવ્યા, બરાબર છે. તો કે ફોટોગ્રાફરની શોપ ઉપર ઓલા મિસિસ ભૂષણ છે એ ગઈ હતી એના હસબન્ડ માટે. તેના આફ્ટર એના બધી વાત કરી પછી ત્યાંથી છે એના બાજુમાં બાર્બર મીન્સ કે બાજુમાં જે શોપ હતી એને કીધું, તેના આફ્ટર એને ફોન કર્યો બાર્બરને. આ બધી એવી રીતે એના ક્લાયન્ટને ખબર પડી જાય છે બાર્બર છે જે વાળ કપાવતો હોય છે એ વ્યક્તિને ખબર પડી જાય છે. ધેન આફ્ટર જે ઓલા ભિખારી હોય છે એને ખબર પડી જાય છે. આ રીતે બધા જ આવી જે આ ન્યૂઝ છે એ ફેલાઈ જાય છે, રૂમર્સ. She left Mrs. Srivastava at the tamarind tree and went in search of her husband, who was sitting in front of Kamal Kishore's photographic shop, talking to the owner. બરાબર છે. કમલ કિશોરની જે ફોટોગ્રાફીની શોપ છે એની સામે એ લોકો બેઠા હતા. And he called out over the low partition to the keeper of the barber shop next door, Deepchand, have you heard the latest? The Pipalnagar bank is about to collapse. You would better get your money out as soon as you can. Deepchand, who was cutting the hair of an elderly gentleman, was so startled that his hand shook and he nicked his customer's right ear. The
કસ્ટમર yelped in pain and distress. Pain because of the cut and distress. એના કારણે એને ઓલે જે ન્યૂઝ સાંભળ્યા તો એના હાથમાં જે વસ્તુ હતી એને વાગી જાય છે એટલે એ ચિલ્લાવે છે. એની સાથે સાથે એને આ પણ પેઇન છે કે આવા ન્યૂઝ આવેલા છે અને એના પૈસા છે એ બેંકની અંદર છે. Because of awful news he had just heard. With one side of his neck still unshaven, he sped across the road to the general merchant store where there was a telephone. કે જલ્દીથી ભાગીને સામેના મર્ચન્ટ સ્ટોર ઉપર જાય છે અને ફોન કરવા લાગે છે. બરાબર છે. તો આ રીતે ફોટોગ્રાફરની શોખથી આ ર્યુમર્સ છે આ વાઇલ્ડ ફાયરની જેમ બધે ફેલાઈ જાય છે. નેક્સ્ટ છે વોટ ઇઝ ઇન્ટરેસ્ટિંગ અબાઉટ ધ બેગર. બેગર છે એનું શું એવી વસ્તુ છે હતી કે જે ઇન્ટરેસ્ટિંગ છે. The news spread through the bazaar with the rapidity of the forest fire. Forest fire ની જેમ બધે ફેલાઈ ગયું હતું. Old Ganpat the beggar had a crooked leg. કે જેને તૂટેલા પગ હતા. He had never been known to walk. કે ક્યારેય એને ચાલેલો જ નથી વ્યક્તિ. But now on learning that the bank was about to collapse, Ganpat astonished everyone by leaping to his feet and actually running at the top speed in the direction of the bank. એ શું કરે છે તો કે એને ક્યારેય ચાલવાનું જાણતો નહોતું. બધા ત્યાં સુધી શું કરતો હતો કે પગ વાળીને બેસે એટલે સામેવાળાને એવું લાગે કે આના પગ તૂટેલા છે. બટ જ્યારે એને આ ન્યૂઝ સાંભળેલી ત્યારે તરત જ જે નોર્મલ પર્સન દોડે એના કરતાં વધારે સ્પીડથી દોડીને જાય છે. કારણ કે એને એના 1000 રૂપીસ છે બેંકની અંદર જમા કરાવેલા હતા કે અત્યાર સુધીના એને સેવિંગ્સ છે. બરાબર છે. એટલે બેંકની તરફ ઝડપથી દોડીને ભાગે છે. તો આપણો થર્ડ ક્વેશ્ચન. નેક્સ્ટ જે છે આપણું આખું આ ચેપ્ટર છે આખી આ સ્ટોરી આપણે અહીંયા પૂરી થઈ જાય છે કે આપણે બધા જ જે ક્વેશ્ચન એક્સરસાઇઝ જોઈ લીધી એની અંદરથી શું શીખેલા છે જોઈ લીધું. સેમ્પલ ક્વેશ્ચન્સ હતા. આના અંદરથી બીજા ઘણા ક્વેશ્ચન્સ પૂછાઈ શકે કે જે આપણે સ્ટોરીની અંદર ઓલરેડી કવર કરેલા છે. બરાબર છે. આપણું આ જે સ્ટોરી છે અહીંયા પૂરી થાય છે. થેન્ક યુ.